બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના જેતળા ગામે ગૌશાળાની ગાયોને સાથે રાખી ગૌ ભક્તો કર્યો હાઈવે પર ચક્કાજામ. થરાદ તાલુકાના જેતળા ગામે ગૌ માતા માટે ગૌ ભક્તો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો છે. ગૌ માતા માટે ફળવાયેલા 500 કરોડ રૂપિયાની આપવાની જે માંગ છે તે માંગને લઈને ભારે વિરોધ પ્રદર્શન રાજ્યભરમાં થઈ રહ્યું છે, ત્યારે થરાદમાં પણ આ વિરોધ પ્રદર્શન કરવામાં આવતા હાઈવે પર ચક્કાજામ કરવામાં આવ્યો હતો. જેતળા ગૌશાળાના સંચાલકોમાં વખતાભાઈ રાજપૂત, રામજીભાઈ, મહેન્દ્રસિંહ ચૌહાણ, સવજીભાઈ રાજપૂત, દિલીપસિંહ ચૌહાણ, વાઘાભાઈ રાજપૂત તેમજ ગામના અન્ય યુવાનો સાથે મળીને ઘોર નિંદ્રામાં પહોંચી રહેલી ઊંઘી રહેલી સરકારને જગાડવા માટે અને તેના કાન ભંભોળવા માટે ગાયોને સાથે રાખી હાઈવે પર ચક્કાજામ કરવાની કોશિશ કરવામાં આવી હતી, જેને લઈને સરકાર જાગૃત થઈ અને ગૌરક્ષકો માટે જે ફાળવામાં આવી છે ગાયો માટે 500 કરોડ રૂપિયા જે આપવામાં આવી તેવી માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવી. આમ ગુજરાત સરકારની સામે ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરતા ગૌશાળાના સંચાલકો જોવા મળી રહ્યા છે અને હાઈવે પર ગાયો લાવી અને ચક્કાજામ કરવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં ગાયો અને લોકો પણ જોવા મળી રહ્યા છે. પોલીસ પણ ઘટના સ્થળે છે, પરંતુ પ્રાણીઓ જ્યારે રોડ પર અને હાઈવે પર ચક્કાજામ કરતા હોય છે ત્યારે તેને ખસેડવા ખૂબ જ મુશ્કેલી પડતી હોય છે, ત્યારે વહીવટીતંત્ર અને સરકારી તંત્ર ક્યારે જાગશે તે જોવાનું રહ્યું. હાલમાં તો ગૌરક્ષકો અને ગૌશાળા સંચાલકોને સરકાર દ્વારા જે 500 કરોડની સહાયની જાહેરાત કરવામાં આવી હતી તે માગણી ઝડપથી સ્વીકારવામાં આવે અને ફાળવવામાં આવે તેવી માંગ સાથે હાઈવે પર ચક્કાજામ કરતા ગૌ ભક્તો જોવા મળી રહ્યા છે, જેમાં થરાદ તાલુકાના જેતળા ગામના ગૌશાળાની ગાયોને સાથે રાખી હાઈવે પર ચક્કાજામ કરવામાં આવ્યો છે. પોલીસ ઘટના સ્થળે જોવા મળી રહી છે. ગૌ માતાઓ જ્યારે રોડ રસ્તા પર હજારોની સંખ્યામાં આવે છે ત્યારે ટ્રાફિકને કંટ્રોલ કરવો પોલીસ માટે પણ માથાનો દુખાવો સાબિત થતો હોય છે, ત્યારે ઘોર નિંદ્રામાં ઊંઘેલી સરકારને જગાડવાનો પ્રયાસ કરતા ગૌરક્ષકો અને ગૌભક્તો જોવા મળી રહ્યા છે. ગાય માતા ને ન્યાય મળે, 500 કરોડ રૂપિયા ગાય માતા માં બજેટ માં લીધા લઈ આપી જો. તમારા કાર્યક્રમ ભલે બંધ કરો, નકે ખુરશી ખાલી કરો. મધુરાય કરી ફાળો ગયો ને ભાડે દીધો તમે તો સરકાર લઈને બેઠા છો. તમે તમારો